એક મહત્વપૂર્ણ સમાચાર. દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી શીલા દીક્ષિતનું નિધન થયું છે. શીલા દીક્ષિતના અંગત સચિવે માહિતી આપી. 3 વાર રહી ચૂક્યા છે દિલ્હીના મુખ્યમંત્રી. લાંબા સમયથી બીમાર હતા શીલા દીક્ષિત. 81 વર્ષની વયે શીલા દીક્ષિતનું નિધન થયું. દિલ્હી કોંગ્રેસના અધ્યક્ષ પણ રહી ચૂક્યા હતા. 1998 થી 2008 સુધી કોલ માર્કેટ બેઠકથી તેઓ ધારાસભ્ય હતા. આજે સાંજે 3:55 કલાકે તેમને અંતિમ શ્વાસ લીધા. દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી શીલા દીક્ષિતનું નિધન થતા રાજકીય સ્તર પર પણ એક શોકની લાગણી પ્રસરી ગઈ. શીલા દીક્ષિતના અંગત સચિવે આ માહિતી આપી છે. 3 વાર તેઓ દિલ્હીના મુખ્યમંત્રી રહી ચૂક્યા છે. बहुत दुख है कि एक ऐसी जननेता जिनका एक लंबा करियर जन सेवा में रहा, दिल्ली की हमारी पूर्व मुख्यमंत्री कांग्रेस पार्टी की राष्ट्रीय नेता शीला दीक्षित जी आज हमारे बीच नहीं रही. आम गरीब आदमी के लिए जो भावनाएं उसकी थी और एक विजनरी नेता, दिल्ली में चाहे मेट्रो शुरू हुई या दिल्ली का जो डेवलपमेंट का काम हुआ वो सारा शीला दीक्षित जी के नेतृत्व में हुआ और जमीन से जुड़ी हुई रही. गुजरात के साथ उनका एक अजीज नाता रहा क्योंकि गुजरात की बेटी उसके घर में बहू है, तो उस नाते मुझे भी जब भी मिलती थी हर बार वो गुजरात के लिए उसकी एक अलग भावनाएं रहती थी. अच्छे तौर पे याद करी जाएंगी. राजनेता के जीवन में प्लस माइनस लगा रहता है, लेकिन शीला दीक्षित जी एक सम्मानित नाम है राजनीति का. और मैं प्रार्थना करता हूं ईश्वर से कि उनके सभी चाहने वालों को, परिवार के लोगों को, सभी लोगों को ये दुख बर्दाश्त करने की शक्ति दे. मैं विपक्ष का लीडर हूं, फिर भी मुझसे बर्दाश्त नहीं हो रहा. उनको चूंकि मेरा थोड़ा सा उनसे अलग इंटरेक्शन हुआ. मैं राजनीति में आने के पहले भी उनको मिला था. एक बार तो मैं उनके साथ प्रचार भी किया था जब मैं राजनीति में नहीं था. और एक दिन मुझे उनके सामने चुनाव भी लड़ना पड़ा, बट उन्होंने कुछ भी ऐसा नहीं बोला. कोई ऐसे इस राजनीति में जहां नफरत की भारी बयार चल रही है उसमें भी शीला जी ने कभी ऐसे शब्दों का प्रयोग नहीं किया, न व्यक्तिगत हमारे लिए, न हमारे पार्टी लीडर्स के लिए. तो उनका एक बड़प्पन तो दिखा, वो मुझे इमोशनल कर रहा है. और मैंने भले में चुनाव लड़ा उनके खिलाफ, हम जीत भी गए, लेकिन लोगों का जो प्रेम देखा मैंने शीला जी के लिए वो उसमें बहुत कुछ लिख सकता हूं, बोल सकता हूं. और मैं रिस्पेक्ट करता हूं उस फीलिंग को. तो अचानक वो हमें छोड़ कैसे चली जाएंगी ये तो समझ में नहीं आया, बट ठीक है, ईश्वर का विधान है आना जाना. परिवार को ये दुख बर्दाश्त करने की शक्ति मिले ऐसी प्रार्थना करता हूं ईश्वर से. मनोज जी, राजनीति में इस वक्त उस स्थिति में है कि तमाम लोग कटाक्ष करते हैं दूसरे के ऊपर तमाम बात. तो आज संवाददाता हितेन मिठलाणी जुड़ाई गया छे. હિતેન, કોંગ્રેસના નેતા શીલા દીક્ષિતનું નિધન થયું છે. જેમને કહી શકાય કે તેમનો એક સારો એવો રાજનીતિક કાર્યકાળ રહ્યો હતો. પહેલા તો આપની પાસે જાણવા માંગીશ, દિલ્હીમાં શું અને કેવા પ્રકારનો રાજકીય ધોરણે માહોલ જોવા મળી રહ્યો છે? બિલકુલ, વાત કરીએ તો દિલ્હીના એસ્કોર્ટ હોટેલમાં બપોરે 3:30 ની આસપાસ શીલા દીક્ષિતનું નિધન થયું છે. હાલાકી હાર્ટ એટેક કારણે તેમનું આ નિધન હોવાની
માહિતી જે છે હાલ સામે આવી રહી છે. સાડા ત્રણ ની આસપાસ જ તેમને હોસ્પિટલાઇઝ કરવામાં આવ્યા હતા છાતીમાં દુખાવાને કારણે. અને તેમની પુત્રી જે દીકરી લતિકા શિક્ષિત છે તેમને મેસેજ જે છે તે કન્ફર્મ કર્યો કે તેમનું નિધન જે છે તે હાર્ટ એટેકથી સાડા ત્રણ ની આસપાસ હોસ્પિટલમાં થયું. કે આ રાજકીય શોક તમામ નેતાઓ તરફથી જાહેર તો કરવામાં આવી રહ્યો છે. દિલ્હીના મુખ્યમંત્રી હોય અરવિંદ કેજરીવાલ છે કે પછી દિલ્હી બીજેપીના પ્રેસિડેન્ટ મનોજ તિવારી છે, તમામ લોકો જે છે આ દીકરી ઘડીમાં શીલા દીક્ષિતના પડકારનો સાથ આપવાની વાત કરી રહ્યા છે. લગભગ 5 વાગ્યાની આસપાસ તેમની પાર્થિવ શરીર જે છે તેમના આવાસ ઉપર લાવવામાં આવશે અંતિમ દર્શન માટે. અને ત્યારબાદ તેમને જે છે તેમની અંતિમ ક્રિયાની પ્રક્રિયા શરૂ કરવામાં આવશે. હાલાકી શીલા દીક્ષિતની વાત કરીએ તો 15 વર્ષ સુધી દિલ્હીના મુખ્યમંત્રી તરીકે તે રહી ચુક્યા છે. અને તેમનો જે કાર્યકાલ હતો તેમના કાર્યકાલમાં જે દિલ્હીનો વિકાસ થયો તે તમામ નેતાઓ કહી રહ્યા છે કે આવો વિકાસ હવે ફરી એકવાર દિલ્હીમાં ક્યારેય જોવા નહીં મળે. કારણ કે જે હિસાબે પ્રધાનમંત્રી મોદી નું પણ ટ્વીટ સામે આવ્યું. શિલાજીના નિધનથી ઊંડા આઘાત ની લાગણી અનુભવું છું. પ્રધાનમંત્રીએ શિલા દીક્ષિત સાથે ફોટો પણ ટ્વીટ કર્યો છે. આપ જોઈ શકો છો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પણ નિધનથી ઊંડા આઘાતની લાગણી અનુભવી ટ્વિટર પર શોક વ્યક્ત કર્યું.